અવાજ સાંભળતા જ ભજીયા ખાવાનું મન થઈ જાય એવા એકદમ સરસ કુરકુરા એવા મેથી કેળાના ભજીયા બનાવીશું. લગ્ન પ્રસંગની યાદ અપાવી દે એવા આ ભજીયા ખૂબ ટેસ્ટી બને છે. જો આ ભજીયામાં કેળા કેટલા લેવાના હોય છે, મેથી સાથે લોટ કેટલો લઈએ તો ભજીયા એકદમ ટેસ્ટી અને પરફેક્ટ બને. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. તો 250 ગ્રામ જેટલી મેં લીલી મેથી લીધી છે. આમ તો છે ને આ ભજીયામાં 2 પાંદડાવાળી ઝીણી ઝીણી મેથી હોય ને એનો ઉપયોગ થાય છે, પરંતુ અત્યારે મને એ મળી નથી એટલે મેં આ મોટા પાનવાળી ભાજી લીધી છે. મોટા પાનવાળી ભાજી પણ ઉપયોગમાં લઈ શકો છો, પરંતુ જે મૂળ રેસીપી છે એમાં 2 પાંદડાવાળી મેથીનો ઉપયોગ થતો હોય છે. જો કદાચ તમને મળે તો વધારે સારો અને ન મળે તો આ મોટી મેથીનો પણ ઉપયોગ થઈ શકે છે. તો બધી જ મેથી જુઓ મેં વેણી લીધી છે. હવે મેથી છે એમાં આપણને ખબર જ હોય કે રેતી માટીનો ભાગ આવેલો હોય છે, એટલે પાંદડાવાળા શાકભાજી હોય એને ધોવા ખૂબ જરૂરી છે, પછી જ ઉપયોગમાં લેવાય. તો જુઓ મેથીની ભાજી ધોવાઈ ગઈ છે એટલે તેમાં તમે જોઈ શકો છો કે રેતીનો ભાગ આ રીતે નીકળી જતો હોય છે અને ભાજી ચોખ્ખી થઈ જતી હોય છે. હવે મેથી કેળાના ભજીયા છે એટલે કેળાનો ઉપયોગ પણ થશે. તો કેળા કેટલા લેવાના? તો અહીં જુઓ 3 મીડિયમ સાઇઝ એટલે કે નાના એવા કેળાનો ઉપયોગ કરી રહી છું. જો તમારે મોટા કેળા હોય તો 2 જેટલા કેળા લઈ શકો. 3 થી 4 કેળા તમે ઉપયોગમાં લઈ શકો છો. તો કેળા છે તેની છાલ આપણે કાઢી લેવાની છે. તો આ રીતે જ બધા જ કેળાની મેં છાલ કાઢી લીધી છે. હવે કેળા છે એને અહીં આપણે મેશ કરવાના છે. તો કાંટો ચમચીની મદદથી આપણે તેને મેશ કરીશું. હાથેથી પણ મેશ કરી શકો છો. તો આ રીતે જુઓ બધા જ કેળા છે એ મેશ થઈ ગયા છે. ત્યાર પછી મેથી, જો વજનમાં ખબર ન પડે તો મોટો કપ હોય એ ભરીને આપણે મેથીનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આ કપ છે તમે જોઈ શકો છો કે મોટી સાઇઝનો છે, એ પ્રમાણે મેથીનો ઉપયોગ કરી શકો છો. તો અથવા તો પાંદડા અને દાંડલી સાથે 250 ગ્રામ જેટલી મેથી લેવાની હોય છે. હવે જે કપથી મેથી લીધી છે ને એ કપથી જ આપણે ચણાનો લોટ 1.5 વાટકી જેટલો ઉપયોગમાં લેવાનો છે. અત્યારે 1 કપ ઉમેરું છું. ત્યાર પછી આપણે 1 ચમચી મોટી ચમચી પ્રમાણે ખાંડ લઈશું અને પિંચ જેટલો જ હળદર પાવડર ઉમેરી દઈશું. 1/2 ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું. 1/2 ચમચી તીખું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. 3/4 ટીસ્પૂન જેટલો એટલે કે 1/2 ચમચી પ્રમાણે ધાણા જીરું પાવડર, 1/2 ચમચી એટલે કે 3/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. 1 મોટી ચમચી પ્રમાણે જે સૂકા ધાણા આવે તેને અધકચરા વાટીને ઉમેરશું. હવે મરી છે જો તમે આખી પણ ઉપયોગમાં લઈ શકો અને આ રીતે અધકચરી વાટીને પણ ઉપયોગમાં લઈ શકો. થોડી જ મેં એને ખાંડી છે એટલે 2 ભાગ થઈ ગયા છે. તો મરી છે 1.5 ચમચી જેટલો ઉપયોગમાં લઈ શકો છો. અત્યારે લઈ રહી છું. તમે 2 ચમચી જેટલી ઉપયોગમાં લેવી હોય તો પણ લઈ શકો છો. 1 મોળું મરચું કે જે મોટી નંગનું આવે છે આ રીતનું સાઇઝનું, એને મેં ચોપ કરીને ઉમેર્યું છે. તેને ખાવામાં ખૂબ સરસ તેનો સ્વાદ આવે છે. 1/2 ચમચી જેટલું લીલું મરચું તીખું હોય એવું લેશું. 1 ચમચી જેટલું આદુનું છીણ લઈ લેવાનું છે. તો અહીં મરચું અને મરી છે એ ફૂલ લેવાના છે અને કેળાની ગળાશ, આ ત્રણેયથી ભજીયા છે એકદમ ટેસ્ટી બનતા હોય છે. જો આટલું મિક્સ કરતાં જે આપણું બેટર છે ભજીયાનું કહીએ થોડું કઠણ છે, પરંતુ આવું નથી રાખવાનું. ભજીયા અહીં આપણે લૂઝ રહે એવું બેટર બનાવવાનું છે. તો ફરીથી હું 1/2 કપ જેટલો લોટ ઉમેરું છું. લોટ પણ થોડો ઓછો લાગે છે એટલે એમ કરીને 1.5 વાટકી જેટલો લોટ થશે. સાથે જુઓ અહીં અત્યારે મેં 1/4 કપ જેટલું પાણી ઉમેર્યું છે. જેમ જેમ આપણને જરૂર પડશે એમ એમ પાણી ઉમેરતા જવાનું છે. અને જુઓ અત્યારે બેટર છે ને એ બની તો ગયું છે, પરંતુ અત્યારે કેવું છે કે આપણે ભજીયું પાડી શકીએ એવું છે. આપણે હજી લૂઝ કરવાનું છે તો થોડું થોડું પાણી ઉમેરતા જશું અને ખીરું છે એ બનાવતા જશું. તો તમે જોઈ શકો છો કે ખીરું જેવું આપણને જોઈએ એવું અત્યારે બની ગયું છે. આવું લૂઝ રાખવાનું છે કે ભજીયા તમે આ રીતે હાથથી છૂટા છૂટા પાડી શકો, એટલે કે થોડું લૂઝ રહે એવી જ આપણે કોશિશ કરવાની છે. આમ સામાન્ય આપણે ભજીયું પાડીએ ને એમાં હજી આનાથી થોડુંક કઠણ હોય તો ચાલે, પરંતુ અત્યારે જે આ કેળા મેથીના ભજીયા છે ને એને છૂટા છૂટા પાડવાના હોય છે, એટલે ખીરું થોડુંક ઢીલું રાખવાનું તો જ છૂટા છૂટા ભજીયા પડશે. તમે જોઈ શકો છો કે આ ભજીયામાં છે ને સોડાનો ઉપયોગ નથી થતો અને આ રીતે જ બેટર બનાવવાનું હોય છે. હવે અડધીથી થોડુંક ઉપર 3 ચમચી જેટલા પાણીનો ઉપયોગ કર્યો છે. જે વાટકીથી મેથી, લોટ અને પાણી બધું એક જ વાટકીથી આપણે લેવાનું છે. તમે જોઈ શકો છો ચમચીની મદદથી કે તરત જ પડી જાય છે ખીરું એવું રાખવાનું છે. થોડું લૂઝ રાખવાનું છે. સાથે એમાં કોઈ પણ સોડાનો ઉપયોગ નથી કરવાનો. હવે જુઓ તેલ છે ને મીડિયમ ગરમ થવા દેવાનું છે અને જુઓ જેવી રીતે હું હાથમાં ખીરું લઈને છૂટું છૂટું બેટર છે એને પાડી રહી છું એવી જ રીતે આપણે ભજીયાને પાડવાના છે. એકદમ તેલ ગરમ કરવાનું નથી, એ વાતનું ધ્યાન રાખીશું. જો કલર તો આવી જાય પરંતુ ભજીયા કેવા રહે કાચા, એટલે તેલ આપણે હળવું ગરમ રાખીશું ને તો પરફેક્ટ ભજીયા તળાશે. આ રીતે છૂટા છૂટા જેવી રીતે આપણને ખબર હોય કે કુંભણિયા ભજીયા તમે જો ખાધા હોય તો એ આ ટાઈપના હોય છે. છૂટા છૂટા જ તેને પાડવામાં આવતા હોય છે અને અહીં કોઈ પણ સોડાનો ઉપયોગ નથી કરવાનો. ભજીયા થોડા ક્રિસ્પી પણ થવા જોઈએ.
તો 2 મિનિટ માટે આપણે આ રીતે ભજીયાને તળી લેવાના છે અને આ ભજીયાને 2 વાર તળવાના હોય છે, એટલે જ ભજીયું એકદમ સરસ ક્રિસ્પી થતું હોય છે. તો જુઓ, થોડીક વાર ફરીથી તેલ થોડું ગરમ થાય એટલે ફરીથી ભજીયાને આપણે એમાં ઉમેરી દઈશું અને 2 મિનિટ જેવા ફરીથી આપણે તેને તળીશું. તો એકદમ ભજીયા કેવા થશે? ક્રિસ્પી થશે. સાથે ઉપર કલર પણ તમે જોઈ શકો છો કે રેડિશ બ્રાઉન કલર જેવો આવશે અને ખરેખર ફ્રેન્ડ્સ એટલા તો ટેસ્ટમાં મસ્ત બને છે ને કે તમે લગ્નમાં ખાતા હોય ને એવો જ અનુભવ થશે. અને ખરેખર કોઈ પણ ભજીયા તમે ખાજો, આ કેળા મેથીના ભજીયા ખાજો, એટલા તો ટેસ્ટી લાગે છે કે ખરેખર જે પહેલાં આપણા વડીલો કેમ આ ભજીયાને પસંદ કરતા એનું કારણ છે કે એકદમ ટેસ્ટમાં બેસ્ટ બને છે, એકદમ કુરકુરા, સોડા વગરના અને ખૂબ જ મરીના ટેસ્ટ સાથે એકદમ મસ્ત બને છે. અને આ ભજીયાની ચટણી છે કે એની રેસીપી મારી ચેનલમાં મેં મૂકેલી જ છે, લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. ફ્રેન્ડ્સ, આ ચટણી પણ ખૂબ સરસ બને છે, એકવાર ચોક્કસ ટ્રાય કરજો. અને ચટણી સાથે કોઈ પણ ભજીયા તમે ખાજો એટલા તો ટેસ્ટી લાગશે. તો ચોક્કસ આ કેળા મેથીના ભજીયા બનાવો, ખરેખર લગ્ન પ્રસંગમાં બને ને એવા જ બને છે, એકદમ ચડિયાતા મસાલા સાથે ખૂબ જ મસ્ત બને છે. રેસીપી ગમે તો લાઈક અને કમેન્ટ આપી શેર કરવાનું ન ભૂલશો. ફરી મળીશું. આવજો. જય શ્રી કૃષ્ણ.